नमस्ते मित्रों, हूँ छु माया दीपक। माया दीपक 22 यूट्यूब चैनल में आप सौनु स्वागत छे। मित्रों, आप सौ मारी साथे सरस रीते जोड़ाई रह्या छो, खूब आनंद छे अने खूब सारो प्रतिसाद मारी चैनल ने मळी रह्यो छे। तमे मने फेसबुक पेज पर पण फॉलो करी शको छो अने इंस्टाग्राम पर पण फॉलो करी शको छो। मित्रों, यूट्यूब में माया दीपक 22 यूट्यूब चैनल में जई अने बाजू में रहेला बेल आइकन ने दबावशो तो मारा संगीतना अने रसोईना बधा ज वीडियो समय अंतरे तमने मळता रहेशे। तमे शेर करजो, लाइक करजो, सब्सक्राइब करजो, मने खूब गमशे। आज एक सरस मजानी रेसिपी शीखवाना छीए अने ए छे गाजरनी खीर अथवा तो रबड़ी। जनरली आपणे गाजरनो हलवो बनावता होय छे, पण आजे खीर अने रबड़ी छे गोळमांथी बनावीए छे अने तद्दन जुदी ट्रीकथी। तमे आ रीते बनावशो तो घरमां खांड पण वपराशमां ओछी जशे शरीरमां अने ગોળનો ઉપયોગ થશે તો હેલ્ધી પણ રહેવા છે અને બહુ જ સરસ લાગે છે ગરમ ગરમ। તો ચાલો શીખીએ ગાજરની ગોળવાળી રબડી। અમે 500 ગ્રામ ગાજર લીધા છે, એને બિલકુલ માટી કાઢીને ધોઈ લેવાના છે અને ધોઈ અને છાલ ઉતારી અને આપણે છીણી લઈશું ને અંદરનો ભાગ જે નીકળે છે સફેદ એને કાઢી નાખવાનો છે। મિત્રો, ગાજરની ખીર માટે મેં આ છીણ કરી લીધી છે। આવી જાળી હોય એમાં તમારે છીણ કરી લેવાની છે અને આ છીણ આટલી નીકળી છે એમાં હવે આપણે કેવી રીતે આગળ એમાં ગોળ ઉમેરીએ અને ખીર બનાવવામાં આવે છે એ આપણે જોઈએ। મિત્રો, ગાજરની આપણે જે ખીર બનાવીએ છે એમાં મેં આ ઘી લીધું છે અને લગભગ આ 3 ટેબલસ્પૂન જેવું ઘી છે અને એમાં સૌ પ્રથમ આપણે આ જે ગાજર લીધા છે એને બિલકુલ ચડવી દઈશું અંદર અને ધીરા સાથે એને બિલકુલ ચડવા દેવાના છે। તમે જોઈ શકો છો કે સરસ આ ખીર એટલી બધી સરસ લાગે છે અને તમે ગરમ ગરમ પીવો તો બહુ જ મજા આવે છે અને એ પણ ગોળની છે એટલે હેલ્ધી પણ રહે છે અને બિલકુલ શેકી લઈએ છીએ। ગાજર શેકાય થોડાક ત્યારબાદ એમાં આપણે ગોળ નાખીશું। થોડાક શેકાય 5 મિનિટ પછી જ નાખવાનો, નહીં તો કાચા રહેશે। ગોળ નાખી દેશો પહેલાં તો ગાજર ની છીણ કાચી લાગશે તમને, કારણે હમણાં શેકી લઈએ ઘીમાં। આ છીણ હવે શેકાઈ ગઈ છે, તેમાં આપણે આ ગોળ નાખીશું। મેં લગભગ પોણો બાઉલ જેવો કાપેલો ગોળ લીધું છે। તમારે તમારા ટેસ્ટ મુજબ જો ગળી ખાવી હોય થોડો વધારે ગોળ ઉમેરવાનો, આપણે ખાંડ ઉમેરતા નથી। કારણ કે આ ગોળ તમારે આ સમયે જ નાખવાનું છે, પાછળથી દૂધ ઉમેરો ત્યારે નથી નાખવાનું, એ તો ફાટી જશે। કારણ કે ગોળમાં જે ખારાશ રહેલી છે એ તમે આ શેકશો એ દરમિયાન એની ખારાશ બધી બળી જશે અને બિલકુલ આ ગોળ ઓગળી જાય પછી આપણે એમાં દૂધ ઉમેરીએ છીએ। મિત્રો, આ સરસ ગોળ ઓગળી ગયો છે, તમે જોઈ શકો છો અને થોડુંક છે એ દૂધમાં તમારે મેલ્ટ થઈ જશે, વાંધો નહીં આવે। એને હવે બિલકુલ ધીમો તાપ કરી અને આ મેં ફૂલ ફેટનું 500 ગ્રામ દૂધ લીધું છે એ આપણે નાખી દઈએ છીએ। એકદમ ફૂલ ફેટનું દૂધ લેવાનું છે જેથી તમારી જે આ ખીર છે એ સરસ લાગશે। તમે જોઈ શકો છો કે કેટલું સરસ લાગે છે ઉપર આ મિક્સ થવા માંડ્યું છે। મિક્સ થાય એ દરમિયાન મેં એક 3 ચમચી જેવી આ મલાઈ લીધી છે, ફ્રેશ મલાઈ છે, વાસી મલાઈ નથી નાખવાની, આવી 3 ચમચી છે આ ફ્રેશ મલાઈ નાખી છે જેથી બહુ સરસ ટેક્સચર આવશે અને ખાવામાં પણ એકદમ ક્રીમી ક્રીમી ખીર લાગશે તમારી। ખીર કો કે રબડી કો બધું એક જ સરખું છે, પણ આ રીતે તમે ટ્રાય કરજો ગોળની અને ગરમ ગરમ સર્વ કરજો। આની ફ્રીજમાં પછી બહુ દિવસ સ્ટોર નથી કરી શકાતી અને આ ગરમ જ પીવાની મજા આવે છે અને બિલકુલ આ બધું મેલ્ટ થાય ત્યાં સુધી ઉકળવા દઈએ। મિત્રો, જોઈ શકો છો કે દૂધનો તમારો આવો ઉઘરો આવી જાય ત્યારે સમજવું કે હવે આ તમારી રબડી કે ખીર પાકવા આવી છે। તમારે હજુ વધારે થીક ખાવી હોય તો તમે થોડીક વધારે ઘટ કરીને ખાઈ શકો છો, પણ થોડું દૂધ અને હવે એમાં આપણે થોડો કલર માટે ઉમેરીશું, આપણે થોડું કેસર ઉમેરીએ છીએ જેથી મસળીને કેસર નાખીશું અને આ જ્યારે ઉકળશે ત્યારે જ આ કેસરનો કલર બહુ સરસ આવી જશે। મેં કેસર નાખી દીધું છે અને ત્યારબાદ એમાં લગભગ નાની ચમચી જેવું ચપટી જેવું મેં ઇલાયચી પાવડર નાખ્યું છે અને થોડુંક જાયફળ પાવડર નાખ્યું છે અને આ છે
કાજુ બદામ અને પિસ્તાનો ભૂકો તમારે આવી રીતે કટરમાં કે મિક્સરમાં આવો અધકચરો સહેજ ભૂકો હોય એવો નાખવાનો છે, જેથી જ્યારે તમે આ ખીર કે રબડી પીશો ત્યારે એક મજાની સરસ મજાની ક્રન્ચીનેસ તમારા મોંમાં આવશે. અને હવે આ થઈ ગઈ છે અને ગેસ બંધ કરી આપણે એને સર્વ કરીએ. અને ત્યાં સુધી કેસર પણ અંદર સરસ રીતે ઓગળીને કલર પકડવા માંડ્યું છે, જોઈ શકો છો, અને એકદમ સરસ કેસરી કલર થઈ જશે. આવો એને ગરમ ગરમ સર્વ કરીએ. મિત્રો જોઈ શકો છો કે કેટલી સરસ રબડી દેખાય છે, કેસર નાખ્યું છે એટલે એનો કલર પણ નેચરલ સરસ મજાનો આવ્યો છે. અને આમાં બધા ડ્રાયફ્રૂટ્સ પણ મેં વાટીને નાખેલા છે કટરમાં, એટલે એનો પણ ક્રંચ તમને બહુ જ સરસ ખાવામાં આવશે. કોઈક વાર ગાજરની બે નવી રેસીપી આપણે શીખીને ખાવી હોય તો ઘરના લોકોને આ રીતે બનાવજો, ગરમ ગરમ સર્વ કરજો. મહેમાન આવે તો પણ તમે આ સર્વ કરજો, બહુ જ સરસ લાગે છે. અને પાછો ગોળ વાપર્યો છે તો આપણે આને હવે જોઈએ કેવી લાગે છે. તમે ખૂબ ખુશ થઈ જશો, હું સાચું કહું છું, કારણ કે એમાં જે ઇલાયચી જાયફળની ફ્રેગરન્સ, કાજુ બદામ અને પિસ્તાની ફ્રેગરન્સની જે ક્રન્ચીનેસ આવે છે અને ગાજર બહુ જ સરસ લાગે છે. તમે ટ્રાય કરજો. તમે આ રેસીપી જોઈ એ બદલ ખૂબ ખૂબ આભાર. ફરી મળીશું એક નવો વિડીયો લઈને સરસ રીતે તમને રસોઈના બીજા એક પ્રયોગ સાથે. ત્યાં સુધી થેન્ક યુ ફોર વોચિંગ.